How are you? I hope you all are fine at home. Okay. Last session માં આપણે લાઇબ્રેરી વિશે જોયું હતું, પલક્કડ પબ્લિક લાઇબ્રેરી વિશે વાત કરી હતી. તો હવે આપણે આગળ લેશન જોઈએ. તો તમે લાઇબ્રેરી વિશે ઘણું બધું જાણવાનો પ્રયત્ન કર્યો હશે કે લાઇબ્રેરી વિશે થોડુંક લેશન ભણ્યા અને એના પછી તમે સર્ચ કરીને જોયું હશે કે લાઇબ્રેરીઝની ફેસિલિટીઝ કેવી હોય છે, અને જેણે નથી કરી એ જાણવાનો પ્રયત્ન કરીશું. લેસનની અંદર તો કેરાલાની પબ્લિક લાઇબ્રેરી આપી છે, એના વિશે આપણને માહિતી આપી છે, પણ તમે પણ લાઇબ્રેરી કેવી રીતે ઉપયોગ કરી શકો છો એ પણ જાણવું જરૂરી છે કે લાઇબ્રેરીમાં કેવી ફેસિલિટી હોય છે, કેવા બુક્સ હોય છે, ને તમે એ બુક્સને કેવી રીતે લાવીને રીડ કરી શકો છો, ત્યાં કેવી રીતે રીડિંગ કરી શકો છો, એ બધી જ વસ્તુ જાણવું જરૂરી છે. ઓકે, તો આગળનું લેસન આપણે શરૂ કરીશું. ધ સેક્રેટરી ઓફ ધ લાઇબ્રેરી પોઇન્ટેડ આઉટ ધેટ થ્રુ રીડિંગ વુમન વુડ રિયલાઇઝ ધર ઓન સ્ટ્રેન્થ એન્ડ ફોર્જ યુનિટી. ગ્રંથાલયના લાઇબ્રેરીના સેક્રેટરી એટલે મંત્રીએ એવું કહ્યું કે રીડિંગ દ્વારા, વાંચન દ્વારા મહિલાઓ પોતે શક્તિ પારખી શકે છે, પોતાનામાં જે શક્તિ રહેલી છે એ શક્તિને પારખી શકે છે અને એકતા સંગઠન સાધી શકે છે. એટલે કે કોઈક સંગઠન ઊભું કરવું હોય તો એ પોતે વર્ક કરી શકે છે. It was noted that the learning libraries of earlier time were disappearing and the present rural reading rooms were too often full of only male readers. અને સાથે એ પણ ધ્યાન દોર્યું છે કે જૂના વખતની અંદર લાઇબ્રેરીની સંખ્યા, જૂના વખતમાં લાઇબ્રેરીની સંખ્યા ઘટી છે, એટલે કે જે પહેલા લાઇબ્રેરીઝ હતી તો એ ઘટી છે. અને હાલની એટ પ્રેઝન્ટની વાત કરી છે તો ગ્રામ્ય વિસ્તારની જે રીડિંગ રૂમ્સ છે તો એ રીડિંગ રૂમની અંદર ફક્ત ને ફક્ત મેલ રીડર્સ જ જોવા મળે છે. મેલ રીડર્સ એટલે પુરુષ વાચકો જ જોવા મળે છે. ધ યુનિટ ડિસ્કસ્ડ ધેટ ઇફ ધ વન વેલ રીડ વુમન ઓફ કેરાલા કન્ટિન્યુ ટુ સ્ક્વેન્ડર ધેર અવર્સ ઇન ફ્રન્ટ ઓફ ટેલિવિઝન, ઇટ વુડ એન્કરેજ અ ક્લાઇમેટ ઇન વિચ વુમન આર અફ્રેડ ટુ ગો આઉટ આફ્ટર ડાર્ક. અહીંયા આપણને એ પણ કહ્યું છે કે ધ યુનિટ ડિસ્કસ્ડ, અને એ વિભાગે એ પણ ચર્ચા કરી છે કે જો કેરળની મહિલાઓ ફક્ત ટીવીની સામે બેસી રહીને કલાકોના કલાકો વેસ્ટ કરે છે અને આવું જ જો ચાલુ રાખશે તો એવો પણ સમય આવી શકે છે કે એક સમયે એવું વાતાવરણ ઊભું થઈ શકે છે કે જેમાં સ્ત્રીઓ અંધારું થતાની સાથે જ બહાર નીકળતા ડર લાગશે, એવું પણ એક વાતાવરણ ઊભું થઈ શકે છે. સો ધ યુનિટ હેઝ ફોર્મ્યુલેટેડ પ્લાન્સ ઓન ઓપનિંગ સેપરેટ રીડિંગ રૂમ્સ ફોર વુમેન, અને એટલા માટે જ વિભાગે એવું નક્કી કર્યું કે મહિલાઓ માટે અલગથી વાંચન ખંડ હોવો જોઈએ અને આ યોજના ઊભી કરવી જોઈએ કે જેની અંદર મહિલાઓ માટે અલગથી રૂમ રાખવામાં આવે જેથી પોતે અલગ રૂમની અંદર જઈને વાંચી શકે છે. પલક્કડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી સ્ટેન્ડ્સ ટોલ એઝ અ બીકન ટુ encourage women's empowerment through classes, clubs, workshops and reading rooms. આ પલક્કડ ડિસ્ટ્રિક્ટ એટલે પલક્કડ જિલ્લાની આ જે લાઇબ્રેરી છે એ લાઇબ્રેરીએ સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે
કેટલાક ક્લાસીસ ઊભા કર્યા છે, કેટલાક ક્લબ ચલાવે છે, કેટલાક વર્કશોપનું અરેન્જ કર્યું છે કે જેની અંદર ઘણી બધી બાબતો વિશે ચર્ચા કરવામાં આવે છે, એને પ્રેઝન્ટ કરવામાં આવે છે. કેટલાક વાંચન ખંડો ઊભા કરવામાં આવ્યા છે કે જેના દ્વારા સ્ત્રીઓને પ્રોત્સાહન મળે અને એઓને એક સારો એવો રસ્તો મળી શકે કે એમને દરેક બાબતો જાણવા મળે અને એ પોતાના જીવનમાં આગળ વધી શકે. એન્ડ ધેન ધેર આર ધ બુક્સ વિચ વિલ પ્રોવાઈડ ધ વુમન એન્ડ સ્ટ્રેન્થ ધે નીડ ટુ મેક ગુડ યુઝ ઓફ ધીસ ઓપોર્ચ્યુનિટી. અને અહીંયા એવા પણ પુસ્તકો છે કે જેના દ્વારા મહિલાઓને જે તક મળે છે એનો ઉપયોગ કરી શકે છે અને પોતાના માટે ઘણું બધું કરી શકે છે, એમને એક શક્તિ મળે છે. પુસ્તકોમાંથી આપણને ઘણું બધું મળે છે. તમે બુક્સ રીડિંગ કરો છો અત્યારે તો તમે એજ્યુકેશનલ એટલે કે તમારા અભ્યાસક્રમની અંદર જે બુક્સ આવે છે એ જ બુક્સ તમે રીડિંગ કરતા હશો, એ જ રિફર કરતા હશો. પણ આપણને આની સાથે સાથે બીજા ઘણાય એવા પુસ્તકો હોય છે કે જે આપણને વાંચવાના ગમે છે, જેનામાંથી આપણને કંઈક શીખવા મળે છે. તો આવા બુક્સ પણ આપણે વાંચવા. અહીંયા આપણો લેસન પૂરો થાય છે. લેસનમાં જે ત્રણ ભાગ હતા એ ત્રણે ત્રણ ભાગ અહીંયા પૂરા થાય છે. પહેલો ભાગ હતો ટ્રેક્સ ટુ તાજનગર. તો તાજનગરમાં જે કંઈક જરૂરિયાત હતી એ કેવી એ લોકોએ પૂરી કરી છે એ આપણને જાણવા મળ્યું છે. ત્યાર પછી સેકન્ડ પાર્ટ હતો સીતાપુર્સ લાઇટ. તો સીતાપુરમાં કેવી રીતે લાઇટ મેળવી છે એ આપણે જોયું. અને ત્યાર પછી થર્ડ પાર્ટ આપણે જોયો પલક્કડ પબ્લિક લાઇબ્રેરી. તો પબ્લિક લાઇબ્રેરીની અંદર મહિલાઓ માટે જે અલગથી વિભાગ શરૂ કરવામાં આવ્યો છે અને એના દ્વારા મહિલાઓને શું શીખવા મળે છે એ બધી જ બાબતો અહીંયા આપી છે. અને એ તો સાચી જ વાત છે કે જે લાઇબ્રેરીમાંથી આપણે ઘણા બધા પુસ્તકો એવા મેળવી શકીએ છીએ કે જે આપણને જીવનમાં ઉપયોગી હોય છે. આપણી લાઈફ આપણા જીવનની અંદર એવા ઘણા બધા પ્રશ્નો હોય છે કે જેને આપણે હલ કરવા માટેનો ઘણો પ્રયત્ન કરીએ છીએ. તો કેટલાક પુસ્તકોમાંથી પણ આપણને એ પ્રશ્નનો ઉકેલ મળી શકે છે, આપણે આપણા પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ છીએ. તો રીડિંગ કરતી વખતે ઘણી બધી બુક્સ આપણે એવી ટાઇટલ પરથી પણ આપણે એવું સમજીએ છીએ કે અંદર સેના વિશે હશે. ટાઇટલ વાંચીને પણ આપણને એના વિશે જાણવાનું ગમે કે હવે મારે આ બુકની અંદર વધારે કંઈક વાંચવું છે, એના વિશે વધારે કંઈક જાણવું છે. જો એવી આપણને મનમાં ઈચ્છા થતી હોય તો આપણે એ બુક વાંચવી જોઈએ અને બુક વાંચવાનો સમય પણ આપણે કાઢવો જોઈએ કે જેના દ્વારા આપણે જીવનમાં ઘણું બધું શીખી શકીએ છીએ અને બીજાને પણ શીખવાડી શકીએ છીએ. પોતે તો શીખીએ જ છે પણ બીજાની લાઈફમાં પણ આપણે બીજાના પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે પણ મદદરૂપ થઈ શકીએ છીએ. તો તમે બધા જ એવું નક્કી કરો કે હવે આપણે એક્સ્ટ્રા રીડિંગ પણ કરીશું કે જેમાંથી આપણને કંઈક શીખવા મળે અને બીજાને પણ આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. ઓકે, તો આપણો લેસન અહીંયા શરૂ થાય છે. હવે આગળના ક્વેશ્ચન આન્સર અને તમારી જે એક્ટિવિટીઝ છે એ પણ સાથે કરીશું. પણ ત્યાં સુધીને તમારે ફરીથી લેસન્સ રીડ કરવાના છે, હાર્ડવર્ડ્સ લખવાના છે અને લેસન સમજવાનો છે. ઓકે, તો નેક્સ્ટ સેશનમાં ફરીથી મળીશું. ત્યાં સુધીને બધા જ ઘરે રહીશું અને સુરક્ષિત રહીશું.